હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ખાવામાં ચટપટા એવા રાયતા એટલે કે આથેલા મરચાની રેસીપી। આ આથેલા મરચાને તમે 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને વળી ઝટપટ બની જાય છે। અને સાથે સાથે આપણે એકદમ અલગ રીતે મરચાનો મસાલો પણ બનાવવાના છીએ। તો ચાલો ચટપટા મસાલા સાથે આથેલા મરચા બનાવવાનું શરૂ કરીએ। મરચાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ મરચાં લીધા છે। મરચાં અહીંયા એકદમ તાજા લેવાના છે અને આ રીતના કડક હોય એવા મરચાં લેવાના છે। તો આ મરચાં થોડા તીખા આવે એ રીતના છે, એટલે આનું અથાણું એકદમ સરસ બને। તો આપણે સૌથી પહેલાં મરચાંને કાપી લઈશું। હવે મરચાંના આ રીતે ટુકડા કરી લઈશું। આ રીતે 2 ટુકડા કરીશું। વધારે મોટા મરચાં હોય તો 3 ટુકડા કરવાના। મરચાંના ટુકડા કરી લીધા છે આ રીતના। જો તમારે હજી નાની સાઈઝના કરવા હોય તો તમે કરી શકો। હવે એક બાઉલમાં કાઢી લઈશું। હવે મરચાંને લાંબા સમય સુધી સારા રાખવા માટે આપણે આની અંદર હળદર અને મીઠું નાખી અને 1 કલાક સુધી રહેવા દઈશું, એટલે આમાંથી તીખાશ પણ નીકળી જશે અને મરચાં લાંબા સમય સુધી સારા પણ રહેશે। હવે આની અંદર 1 મોટી ચમચી મીઠું એડ કરીશું, 1 ચમચી હળદર એડ કરીશું। હળદરથી એકદમ સરસ કલર પણ આવી જશે અને મીઠું આમાં એડ કર્યું છે એટલે આપણા મરચાં છે એ લાંબા સમય સુધી સારા રહેશે અને તીખાશ આમાંથી નીકળી જશે। હવે મરચાંને મિક્સ કરી લઈશું। આ રીતે હળદર અને મીઠું લાગી જાય એ રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે મરચાંને 1 કલાક માટે રેસ્ટ આપીશું, એટલે આમાંથી જે પાણી છે એ છૂટું પડશે અને તીખાશ નીકળી જશે। મરચાંને આપણે 1 કલાક માટે મીઠું અને હળદર નાખીને રાખેલા હતા, તો પાણી છૂટું પડી ગયું છે। તો હવે આપણે મરચાંને કાઢી લઈશું। એના માટે મેં અહીંયા નીચે એક વાસણ રાખેલું છે અને ચારણામાં મરચાંને કાઢી લઈશું, એટલે પાણી છે એ બધું નીકળી જાય। તો થોડી વાર માટે મરચાંને આ રીતે રાખીશું, એટલે બધું પાણી નીકળી જાય ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈશું। મસાલો બનાવવા માટે મેં અહીંયા 25 ગ્રામ રાઈના કુરિયા લીધા છે, એ એડ કરીશું। 250 ગ્રામ મરચાંની સામે 25 ગ્રામ રાઈના કુરિયા લેવાના છે। હવે મેં અહીંયા 10 ગ્રામ મેથીના કુરિયા લીધા છે, 2 ચમચી આખા ધાણા લીધા છે। ધાણાની જગ્યાએ તમે ધાણાના કુરિયા પણ લઈ શકો। 1 ચમચી લીલી વરિયાળી લીધી છે, વરિયાળીનો ટેસ્ટ આની અંદર એકદમ સરસ આવશે। હવે ગેસની ફ્લેમ લો રાખી અને બધું શેકી લઈશું। જો તમારે આ રીતે શેકવું ન હોય તો તમે આને તડકામાં પણ તપાવી શકો। પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને કુરિયા શેકાઈ ગયા છે, સરસ સ્મેલ પણ આવે છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને એક ડીશમાં કાઢી લઈશું। હવે આ બધું આપણે ઠંડુ પડવા દઈશું। હવે મેં અહીંયા 1 મોટી ચમચી મીઠું લીધું છે, મીઠું પણ આપણે શેકી લઈશું। ગેસની ફ્લેમ લો રાખીને આ રીતે મીઠું શેકી લઈશું। મીઠાને આ રીતે શેકીને અથાણાની અંદર એડ કરવાથી અથાણું લાંબા સમય સુધી સારું રહે છે। મીઠું શેકાઈ ગયું છે, હવે કાઢી લઈશું। શેકેલા કુરિયા ઠંડા પડી ગયા છે, હવે મિક્સર જારની અંદર એડ કરીશું અને આ કુરિયાનો અધકચરો ભૂકો કરી લઈશું। કુરિયાનો આ રીતનો ભૂકો કરી લીધો છે, એકદમ ભૂકો નથી કરવાનો, આ રીતનો અધકચરો ભૂકો કરવાનો છે। હવે મેં અહીંયા 50 ગ્રામ જેટલું તેલ લીધું છે, તેલને ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ ગયું છે, તેલને આપણે અહીંયા વધારે ગરમ કરવાનું છે, આ રીતના થોડા ધુમાડા નીકળે એ રીતે ગરમ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે તેલને ઠંડુ પડવા દઈશું। તેલ ઠંડુ થઈ ગયું છે, આપણે અહીંયા હુંફાળું તેલ ગરમ હોય ત્યારે આપણે મસાલા એડ કરવાના છે।
તો મસાલામાં 1 ચમચી હિંગ એડ કરીશું. મરચાંનો એકદમ સરસ કલર આવે એટલા માટે 1 ચમચી જેટલી હળદર એડ કરીશું. હવે આપણે જે શેકેલું મીઠું તૈયાર કરેલું હતું એ એડ કરીશું. હવે મિક્સર જારની અંદર અધકચરો ભૂકો કરેલો છે એ કુરિયા એડ કરીશું. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ થઈ ગયા છે. હવે મરચાં લાંબા સમય સુધી સારા રાખવા માટે 1 લીંબુનો રસ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે તો એકદમ સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આ મસાલાને આપણે મરચાંની અંદર એડ કરીશું. હવે મસાલા સાથે મરચાંને મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આપણું મરચાંનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ અથાણાને તમે 24 કલાક પછી ખાઈ શકો, કેમ કે આપણે આની અંદર મેથીના કુરિયા નાખેલા છે એટલે અત્યારે ખાશો તો કડવું લાગશે, એટલે 24 કલાક પછી આ અથાણાને તમે ખાઈ શકો. હવે આ અથાણાને તમે એરટાઇટ બરણીમાં ભરીને સ્ટોર કરી શકો.